મોર્નિંગ ટુ ઓલ મિત્રો, આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ વ્હીકલ્સ ડિફરન્ટ સિસ્ટમ, જેમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ રિયર એક્સલ યુનિટની અંદર કોઈ પણ પ્રકારના જો પ્રોબ્લેમ નજર આવતા હોય તો આવા કિસ્સામાં તેના માટેના કારણો કયા હોય છે અને તેને કઈ રીતે દૂર કરવામાં આવે છે અથવા તો તેને કઈ રીતે રેક્ટિફાઈ કરી અને તેને સુધારવામાં આવે છે અથવા તો રિપેરિંગ કરવામાં આવે છે, તો તેના વિશેની ચર્ચા આજના લેક્ચરની અંદર આપણે કરીશું. પહેલા નંબરમાં પ્રોબ્લેમ આવે છે કે હમિંગ સાઉન્ડ, એટલે કે જ્યારે એક્સલ યુનિટ કામ કરી રહ્યું હોય, ઓપરેશન થઈ રહ્યું હોય તો તે વખતે તેમાંથી હમિંગ નોઇઝ આવતો હોય છે. તો એનું કારણ છે ઇનકરેક્ટલી એડજસ્ટેડ રિંગ ગિયર એન્ડ પિનિયન, એટલે કે જે ક્રાઉન અને પિનિયનની જે જોડ આવે છે ડિફરન્શિયલ યુનિટની અંદર, તો તેની અંદર જે એડજસ્ટમેન્ટ ગિયર વચ્ચે થવું જોઈએ તો તે પૂરતા પ્રમાણમાં યોગ્ય રીતે સેટ કરવામાં આવેલું ના હોય તો આવા કારણોસર હમિંગ સાઉન્ડ જે છે તે આપણને સાંભળવા મળતો હોય છે. તો તેના માટે રેમેડીઝ જોઈએ તો એડજસ્ટ ધ રિંગ ગિયર એન્ડ પિનિયન according to the procedure given in the vehicle service manual. વ્હીકલની જે સર્વિસ મેન્યુઅલ આપણને મેન્યુફેક્ચરર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવેલી હોય છે, તો તેની અંદર જે ગિયર, પ્લાનેટરી ગિયર અને રિંગ ગિયર અથવા તો પિનિયન ગિયર અને રિંગ ગિયર જે છે તો તેના વચ્ચેનું એડજસ્ટમેન્ટ કરવાની પ્રોસિજર તેની અંદર દર્શાવવામાં આવેલી હોય છે. તો આ પ્રોસિજરને ફોલો સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરી અને રિંગ ગિયર અને પિનિયન માટે એડજસ્ટમેન્ટ જે જરૂરી હોય તો તેને કરવાનું રહેતું હોય છે. તો આપણે અહીંયા જ્યારે સર્વિસિંગ કરી રહ્યા હોઈએ એટલે કે ડિફરન્શિયલ યુનિટની અંદર જે પ્લાનેટરી સન ગિયર ડિફરન્શિયલ યુનિટની અંદર રિંગ ગિયર અને પિનિયન નો જે ટીથનું મેશિંગ જે છે તેને યોગ્ય રીતે એડજસ્ટ કરવાનું જણાવવામાં આવેલું છે. નોઇસી ઇન ધ ઓપરેશન વાઇલ એક્સલરેટિંગ, એટલે કે જ્યારે વ્હીકલની અંદર એક્સલરેશન કરવામાં આવે છે તો તે સમયગાળા દરમિયાન અવાજ પેદા કરે છે. તો હેવી કોન્ટેક્ટ ઓન ધ હીલ આઉટર એન્ડ ઓફ ધ રિંગ ગિયર ટીથ, એટલે કે જે રિંગ ગિયરનો બહારનો છેડો જે છે, ઉપરનો છેડો, બરાબર, તો તે છેડા ઉપર વધારે કોન્ટેક્ટમાં રહેતો હોય અથવા તો જે હીલનો છેડો છે જે ઉપરના છેડે જે આપણે ટેપર સાઈડના હોય, આપણે જાણ છે કે ક્રાઉન વ્હીલ અને પિનિયન જે છે તો તેની અંદર જે ટીથ આપી છે, ટીથ પ્રોફાઇલ, તો તે આપણે સર્ક્યુલર સેક્શન ઉપર આપેલી છે સ્પાઇરલ ટાઈપની. તો અહીંયા જે ટીથનો કોન્ટેક્ટ જે છે તેમાં ઉપરનો જે છેડો આવે છે કે જેને આપણે હીલ કહીએ છીએ, તો તેની સાથેનો કોન્ટેક્ટ એકબીજા સાથે સૌથી વધારે થતો હોય. તો આવા કિસ્સામાં રેમેડીઝમાં જણાવે છે કરેક્ટ ઇટ બાય ધ એડજસ્ટિંગ પ્રોપર કોન્ટેક્ટ, યોગ્ય કોન્ટેક્ટ એને સેટ કરી અને યોગ્ય રીતે તેને એડજસ્ટ કરવાનું કે જેથી પિનિયન ગિયર અને ક્રાઉન ગિયર જે છે તે એકબીજાની સાથે યોગ્ય કોન્ટેક્ટમાં આવી શકે. એક્સેસ ક્લિયરન્સ બિટવીન ધ એક્સલ શાફ્ટ એન્ડ ડિફરન્શિયલ સાઇડ ગિયર, એટલે કે જે આપણે પ્લાનેટરી ગિયર જે છે કે જેની અંદર આપણે સન ગિયર અને પિનિયનની જોડ આપણે ક્રાઉન વ્હીલની સાથે લગાડવામાં આવેલી હોય તો તેની સાથે જે એક્સલનો શાફ્ટ જે લાગેલ છે, એટલે કે જે સન ગિયરની અંદર જે સ્પ્લાઇન્સ આપવામાં આવેલો હોય છે તો તેની સાથે એક્સલનો શાફ્ટ, રિયર એક્સલનો શાફ્ટ જોડવાતો હોય છે. તો તેની સાથેનું ક્લિયરન્સ જે છે તે તેની લિમિટ કરતા વધારે હોય તો પણ આવા કિસ્સામાં અવાજ જે છે તે આવતા હોય છે. Dismantling the rear axle unit and adjust the clearance or overhaul the differential if the side gear are worn. સૌથી પહેલા આપણે જ્યારે આવો પ્રોબ્લેમ જોવા મળતો હોય તો આવા કિસ્સામાં રિયર એક્સલ યુનિટ જે છે તેને વ્હીકલમાંથી રિમૂવ કરવામાં આવે છે અને ડિસમેન્ટલ કરવામાં આવે છે. ત્યારબાદ જે ક્લિયરન્સ જે છે શાફ્ટ અને એક્સલ શાફ્ટ અને ડિફરન્શિયલના સાઇડ ગિયર વચ્ચે, તો તેને એડજસ્ટમેન્ટ કરવામાં આવે છે. અને જો તેમ છતાં પણ આપણને ખામી કન્ટિન્યુ આગળ વધતી જોવા મળતી હોય તો આવા કિસ્સામાં આપણે જે ડિફરન્શિયલ યુનિટ જે છે તે ઘસારો છે કે કેમ તેને ચેક કરવા માટે આપણે પૂરેપૂરું ઓવરહોલ કરવું પડતું હોય છે. એટલે કે ડિફરન્શિયલ યુનિટની અંદર જ્યારે આપણે સર્વિસિંગ દરમિયાન આપણને છતાં પણ જો ખામી લાગતી હોય તો પૂરેપૂરા યુનિટને ડિસમેન્ટલ કરી અને જો કોઈ પણ પ્રકારના ઘસારો સાઇડ ગિયરની અંદર અથવા તો સબ ગિયરની અંદર જોવા મળે તો તેને આપણે ચેક કરી અને બદલાવવું હિતાવહ છે. નેક્સ્ટ આવે છે એક્સેસિવ રિંગ ગિયર બેકલેસ. હવે રિંગ ગિયર જે છે ક્રાઉન ગિયર, તો તેનો બેકલેસ વધારે પડતો હોય
એડજસ્ટ ધ બેકલેસ ઓફ રિંગ ગિયર એઝ ધ સ્પેસિફાઈડ ઇન ધ સર્વિસ મેન્યુઅલ. એટલે કે આપણને સર્વિસ મેન્યુઅલ જે પ્રોવાઈડ કરવામાં આવી છે તો તેની અંદર રિંગ ગિયર માટેનો બેકલેસ કેટલો રાખવાનો છે તેની વેલ્યુ દર્શાવવામાં આવેલી હોય છે. તો તે જ વેલ્યુને ધ્યાને લઈ અને રિંગ ગિયર માટેનો બેકલેસ જે છે તેને એડજસ્ટ કરવો જોઈએ. એક્સેસ ક્લિયરન્સ બિટવીન ધ પિનિયન ગિયર એન્ડ સાઇડ ગિયર ઇન ધ ડિફરન્શિયલ યુનિટની અંદર સાઇડ ગિયર અને પિનિયન ગિયર વચ્ચે પણ ક્લિયરન્સ જે છે તે તેની લિમિટ માત્રા કરતા વધારે હોય અથવા તો તેની સ્પેસિફિકેશન કરતા વધારે હોય તો આવા કિસ્સામાં કહેવામાં આવે છે એડજસ્ટ ધ ક્લિયરન્સ એન્ડ ચેક ફોર ધ વર્ન આઉટ પિનિયન ઓર સાઇડ ગિયર. સૌથી પહેલા આપણે જો ક્લિયરન્સ વધારે પડતો હોય તો તેને એડજસ્ટ કરવાનો, અને તેમ છતાં પણ જો આપણને લાગુ પડે એવું માલુમ પડે કે ક્લિયરન્સ જે છે તે આપણે સેટ કરવા છતાં પણ કન્ટિન્યુ પ્રોબ્લેમ જે છે તે રહે છે તો આવા કિસ્સામાં પિનિયન ગિયર અને જે સાઇડ ગિયર જે છે તેની અંદર કોઈ પણ પ્રકારનો ઘસારો થયેલો છે કે કેમ તેના માટે તેને ચેક કરવાનું, અને જો તેની અંદર કોઈ પણ પ્રકારનો વર્ન આઉટ પાર્ટ જોવા મળે તો આવા કિસ્સામાં તેને રિપ્લેસ કરી દે ચેક બદલવા આવે. નેક્સ્ટ ટ્રબલ છે નોઇસ ઓન ધ કર્વ while turning. વ્હીકલ જ્યારે ટર્ન લઈ રહ્યા હોય અથવા તો આપણે જ્યારે કોઈ પણ સાઈડની તરફ વ્હીકલને ટર્ન કરતા હોઈએ તો તે વખતે વ્હીકલની અંદર અવાજ આવતો હોય. પિનિયન ગિયર that are tight on the pinion shaft. જે પિનિયન શાફ્ટ ઉપર પિનિયન ગિયરની માઉન્ટિંગ કરવામાં આવેલું હોય છે તો તે ત્યાં જે લોક ગેપ જે છે તે ઓછો હોય એટલે કે ટાઈટ પડતું હોય. lubricate the pinion shaft and reassemble pinion shaft. સૌથી પહેલા આપણે પિનિયન શાફ્ટને લુબ્રિકેટ કરવાની અને એ રીતે અને ત્યારબાદ તેને ફરીથી પિનિયન શાફ્ટને ડિફરન્શિયલ યુનિટની અંદર લગાડવાનું. નેક્સ્ટ આવે છે ડેમેજ ગિયર ઓર પિનિયન, એટલે કે જે ગિયર એસેમ્બલી જે છે તેના ગિયર ખરાબ થઈ ગયા હોય ડિફરન્શિયલ એસેમ્બલીના ગિયર તો પણ આવું થતું હોય છે, અથવા તો પિનિયન જે છે તે ડેમેજ થયેલું હોય તો રિપ્લેસ ધ ડેમેજ ગિયર એન્ડ પિનિયન. એટલે કે જો ડિફરન્શિયલ યુનિટની અંદર કોઈ પણ પ્રકારના ગિયર અથવા તો પિનિયન જે ડેમેજ થયા હોય તો આવા કિસ્સામાં તેને બદલી દેવા હિતાવહ છે. ટુ મચ બેકલેસ બિટવીન ધ ગિયર, એટલે કે ગિયર વચ્ચેનો બેકલેસ જે છે તે તેની સ્પેસિફિક લિમિટ કરતા વધારે પ્રમાણમાં હોય તો એડજસ્ટ પ્રોપર બેકલેસ, એટલે કે આપણને જે સર્વિસ મેન્યુઅલની અંદર સ્પેસિફિક લિમિટ આપવામાં આવેલી હોય તો તે પ્રમાણે આપણે બેકલેસને એડજસ્ટ કરી દેવાનો. વર્ન ડિફરન્શિયલ કેસ બેરિંગ, ડિફરન્શિયલ કેસની અંદર જે બેરિંગ લગાડવામાં આવે છે તે ઘસાઈ ગયેલા હોય તો રિપ્લેસ ધ કેસ બેરિંગ એન્ડ ઇફ ધ બેરિંગ બોર આર ડેમેજ રિપ્લેસ ધ ગિયર. જો બેરિંગના કેસ બેરિંગ જે છે તે ખરાબ થઈ ગયું હોય ડિફરન્શિયલ કેસ બેરિંગ તો તેને બદલી દેવાનું, અને જો બેરિંગના બોર નુકસાન પામ્યું હોય, બેરિંગનો બોર એટલે કે જે જગ્યાએ તેને બેહાડવામાં આવ્યું હોય તે જગ્યા, તો તેવા કિસ્સામાં તેની સાથોસાથ જે ગિયર ઉપર લગાડવામાં આવે છે તો તેને પણ બદલી દેવાનો. નેક્સ્ટ આવે છે લેક ઓફ લુબ્રિકન્ટ, એટલે કે જે ડિફરન્શિયલ યુનિટની અંદર લુબ્રિકેશનની અમુક લિમિટમાં ભરવાનું રહેતું હોય છે તો તેની અંદર જે માત્રા ઘટી ગઈ હોય અથવા તો ઓઇલ જે છે તે ડાયલ્યુટ થઈ ગયું હોય કે કોઈ પણ કારણોસર લુબ્રિકેશન જે છે તે ઘટી ગયું હોય તો આવા કિસ્સામાં ટોપ ઓફ ધ લુબ્રિકેટ એટલે કે લુબ્રિકેટને યોગ્ય લેવલ સુધી ભરી દેવાનું. નેક્સ્ટ આવે છે ટોર્ક સ્ટીયર, એટલે કે જ્યારે સ્ટીયરિંગ દરમિયાન સ્ટીયર કરી રહ્યા હોય તો તે વખતે ટોર્કની જે અમુક લિમિટ હોય તો તે જળવાતી ના હોય. તો ડિફરન્ટ સાઇઝ ઓફ ટાયર ઓન ધ વ્હીલ ઓફ ડ્રાઈવ એક્સલ, એટલે કે જે રિયર એક્સલ ડ્રાઈવ જે છે તો તેની અંદર જે ટાયરનું આપણે માઉન્ટિંગ કરવામાં આવ્યું છે વ્હીલની ઉપર જે ટાયર લગાડવામાં આવેલા છે તો તેની સાઇઝ અલગ અલગ હોય. એટલે કે એક જે આપણને જે સાઇઝનું ટાયર આપણને વાપરવાનું કહ્યું હોય તે ના હોય તો પણ આવું થતું હોય. તો કરવાનું એ કે યુઝ ધ પ્રોપર સાઇઝ ઓફ ટાયર ઓન ધ વ્હીલ્સ, એટલે કે વ્હીલ એસેમ્બલી ઉપર જે મેન્યુફેક્ચરર દ્વારા આપણને ટાયરની સાઇઝ આપવામાં આવેલી છે તો તે સાઇઝના ટાયરનો જ ઉપયોગ કરવો. નોઇસ ઓન ક્લાઇમ્બિંગ હિલ ઓર લોડ કન્ડિશન, એટલે કે જ્યારે આપણે
ઢાળ ચડી રહ્યા હોઈએ અથવા તો વ્હીકલ જ્યારે લોડિંગ કન્ડિશનમાં હોય તો તે વખતે અવાજ કરતું હોય. કારણ જોઈએ, લેક ઓફ લુબ્રિકેન્ટ એટલે કે લુબ્રિકેશન જે છે, લુબ્રિકન્ટ તે કેસની અંદર ઘટી ગયું હોય. ટોપ ઓફ લુબ્રિકન્ટ એટલે કે લુબ્રિકન્ટની જે લેવલ છે ત્યાં સુધી તેને ભરી દેવાનું. નેક્સ્ટ આવે છે ડેમેજ ધ રિંગ ગિયર ટીથ ઓર પિનિયન ઓર બોથ. હવે પિનિયનની ડિફરન્શિયલ યુનિટની અંદર રિંગ ગિયર અને પિનિયન ગિયર જે છે તો તેના રિંગ અને પિનિયન ગિયરના દાંતા ડેમેજ થયા હોય અથવા તો બંને થયા હોય, બંને એટલે કે રિંગ ગિયર અને પિનિયનના બંનેના ટીથ જે છે એ ડેમેજ થયા હોય અથવા કોઈ એકના થયા હોય તો પણ આવું થાય. તો આવા કિસ્સામાં આપણે તેને રિપ્લેસ કરવા પડે. એક્સેસિવ પ્લે ઇન ધ રિંગ ગિયર એટલે કે રિંગ ગિયર એસેમ્બલી જે છે તેની અંદર લિમિટ કરતા વધારે પ્લે હોય. ડિસમેન્ટલ ધ ફાઇનલ ડ્રાઈવ, replace bearing, oil seal and assembly again by the placing seams of required thickness and ensure that no play exists. સૌથી પહેલા આપણે ફાઇનલ ડ્રાઈવ એસેમ્બલી જે છે તેને આપણે ખોલી દેવાની અને ત્યારબાદ તેની અંદર ઓઇલ સીલ અને બેરિંગ જે છે તેને બદલાવી દેવાના. ત્યાર પછી પૂરી એસેમ્બલી જે ફાઇનલ ડ્રાઈવ જે છે તેને ફરીથી બનાવવાની એટલે કે એસેમ્બલ કરવાની અને આ વખતે તેની અંદર જરૂરી થિકનેસ વાળા સીમ્સ ને એડ કરવાના કે જેથી તેની અંદર કોઈ પણ પ્રકારનો પ્લે જે છે તે દૂર કરી હોય તો તેને આપણે દૂર કરી શકીએ. નેક્સ્ટ આવે છે નીડ્સ હાઈ એક્સલરેશન ઇન સ્ટાર્ટિંગ ધ વ્હીકલ ફ્રોમ ધ રેસ્ટ એટલે કે જ્યારે આપણે વ્હીકલ સ્ટોપિંગ પોઝિશનમાં હોય અને આપણે તેને શરૂ કરવાનું હોય, ચાલુ કરવાનું ગિયર અપ કરીને રનિંગ કન્ડિશનમાં લાવીએ તો તે વખતે એક્સલરેશન પેડલને વધારે પડતું પ્રેસ કરવું પડે છે. કારણ જોઈએ, રિંગ ગિયર એન્ડ પિનિયન હેવ એક્સેસિવ પ્લે એટલે કે રિંગ ગિયર જે છે તે અને એટલે કે ક્રાઉન અને પિનિયન વચ્ચેનો પ્લે જે છે તે વધારે પડતો હોય તો એડજસ્ટ ધ પ્લે બિટવીન ધ રિંગ ગિયર એન્ડ પિનિયન બાય પ્લેસિંગ ધ સીમ્સ એટલે કે જે ક્રાઉન વ્હીલ અને પિનિયન વ્હીલ વચ્ચે જો પ્લે એની લિમિટ રેન્જ અથવા તો તેની સ્પેસિફિક માત્રા કરતા વધારે હોય તો આવા કિસ્સામાં જરૂરી થિકનેસ વાળા સીમ્સનો ઉપયોગ કરી અને પ્લેને એડજસ્ટ કરવાનો. નેક્સ્ટ આવે છે બેરિંગ આર વર્ન આઉટ એટલે કે બેરિંગ જે છે તે ઘસાઈ ગયા હોય અથવા તો કોઈ પણ પ્રકારનું ડેમેજ જે છે તે તેની અંદર માલુમ પડતું હોય તો આવા કિસ્સામાં રિપ્લેસ ધ બેરિંગ એટલે કે બેરિંગને બદલી દેવા. નેક્સ્ટ આવે છે ઇમ્પ્રોપર બેકલેસ એટલે કે ગિયર વચ્ચેનો જે બેકલેસ જે છે તે રિંગ ગિયર અને ક્રાઉન ગિયર અથવા તો રિંગ ગિયર અને પિનિયન વચ્ચે પૂરતા પ્રમાણમાં ન હોય તો પણ આવું થતું હોય છે. તો આવા કિસ્સામાં આપણે બેકલેસને પૂરતા પ્રમાણમાં સેટ કરવો જોઈએ. નેક્સ્ટ આવે છે વિસ્કોસિટી ઓફ લુબ્રિકન્ટ ટુ હાઈ એટલે કે જે ડિફરન્શિયલ કેસની અંદર આપણે લુબ્રિકેશન માટે લુબ્રિકેટિંગ ઓઇલ ભરેલું છે તો તેની વિસ્કોસિટી અયોગ્ય હોય અથવા તો જે ગ્રેડનું આપણને કીધેલું છે તે કરતા અલગ ગ્રેડનો આપણે ઉપયોગ કર્યો હોય એટલે કે તેની વિસ્કોસિટીની માત્રા લિમિટ માત્રા કરતા વધારે હોય તો પણ આવું થતું જોવા મળે છે. યુઝ લુબ્રિકન્ટ ઓફ ધ પ્રોપર વિસ્કોસિટી એટલે કે જે સ્પેસિફિક માત્રાનું આપણને લ્યુબ્રિકન્ટ ડિફરન્શિયલ યુનિટ માટે સજેસ્ટ કરવામાં આવ્યું હોય મેન્યુફેક્ચરર દ્વારા તેનો ઉપયોગ કરવાનો અને તેને ડિફરન્શિયલ કેસમાં તેની યોગ્ય લિમિટ સુધી ભરવાનું. નેક્સ્ટ આવે છે નો પાવર ટ્રાન્સમિશન એટલે કે વ્હીકલની અંદર પાવર ટ્રાન્સમિટ થતો વ્હીકલની અંદરથી પ્રાપ્ત પાવર જે પેદા થાય છે તે પાછલા વ્હીલ સુધી પહોંચતો ના હોય. તો બોલ્ટ ઓફ પ્રોપેલર શાફ્ટ કપલિંગ લૂઝ એટલે કે પ્રોપેલર શાફ્ટની જે ગિયરબોક્સ સાઇડ અને ડિફરન્શિયલ યુનિટ સાઇડ જ્યારે જોડવામાં આવે છે તો તે વખતે તેના તેના જે કનેક્શન જે છે કપલિંગ સાથેના તે લૂઝ પડી ગયેલા હોય તો ચેક એન્ડ ટાઈટ ધ પ્રોપેલર શાફ્ટ બોલ્ટ એટલે કે જો બોલ્ટ જે છે તે ઢીલા પડી ગયા છે કે કેમ તેના માટે તેને ચેક કરવાના અને જો લૂઝ પડી ગયા હોય તો તેને ટાઈટ કરવાની યોગ્ય ટોર્ક લિમિટ માટે. નેક્સ્ટ આવે છે બ્રોકન ટીથ ક્રાઉન વ્હીલ એન્ડ પિનિયન. હવે ક્રાઉન અને પિનિયન જે છે એસેમ્બલી તો તેના ટીથ તૂટી ગયા હોય કે જેથી પાવર ટ્રાન્સમિટ કરવાની શક્યતા જે છે તે ન હોય અથવા તો તે ના કરી શકતા હોય. રિપ્લેસ ધ ક્રાઉન એન્ડ પિનિયન એસેમ્બલી એટલે કે ક્રાઉન વ્હીલ અને પિનિયન એસેમ્બલીને બદલી દેવાનું. નેક્સ્ટ આવે છે બેરિંગ સીજ ડ્યુ ટુ ધ ઓવરહીટ.
બેરિંગ જે છે તે ઓવરહીટને કારણે જામ થઈ ગયા હોય, લોક થઈ ગયા હોય. રિપ્લેસ ધ બેરિંગ એન્ડ સર્વિસ ધ ફાઇનલ ડ્રાઈવ, એટલે કે બેરિંગને બદલી દેવા અને ફાઇનલ ડ્રાઈવની સર્વિસ કરી દેવાની. નેક્સ્ટ આવે છે પિનિયન શાફ્ટ નટ લૂઝ, એટલે કે જે ડિફરન્શિયલની ફ્લેંજ ઉપર પિનિયન શાફ્ટ લગાડવામાં આવેલી છે તો તેની નટ લૂઝ પડી ગઈ હોય તો પ્રોપર ટાઇટર ધ પિનિયન શાફ્ટ નટ, એટલે કે પિનિયન શાફ્ટની નટને યોગ્ય ટોર્ક નો ઉપયોગ કરી અને ટાઈટ કરી દેવાની. નેક્સ્ટ આવે છે લોસ ઓફ પ્રીલોડ પિનિયન બેરિંગ. પિનિયન બેરિંગ નું પ્રીલોડ જે છે તે ગુમાવી બેઠું હોય તો કારણ ઇમ્પ્રોપર મેથડ એડોપ્ટેડ વાઇલ ધ એસેમ્બલી, એટલે કે જ્યારે આપણે પિનિયન બેરિંગ નું એસેમ્બલ કરી રહ્યા હોય તો તે વખતે કોઈ ખોટી મેથડ નો ઉપયોગ કરવામાં આવ્યો હોય તો એડોપ્ટ ધ એસેમ્બલી પ્રોસીજર ગિવન ઇન ધ સર્વિસ મેન્યુઅલ ઓફ ધ રિસ્પેક્ટિવ વ્હીકલ, એટલે કે જે તે વ્હીકલ માટેના સર્વિસ મેન્યુઅલ માટે જે એસેમ્બલિંગ માટેની મેથડ આપવામાં આવેલી હોય છે તો તેનો પ્રોપરલી ઉપયોગ કરી અને પ્રીલોડ જે છે તેને સેટ કરવાનો. યુઝ ઓફ નોન જેન્યુઇન પાર્ટ, યોગ્ય પાર્ટનો ઉપયોગ કરવામાં ના આવ્યો હોય તો યુઝ ધ જેન્યુઇન પાર્ટ રિકમેન્ડેડ બાય ધ કંપની, કંપની દ્વારા આપણને જે પાર્ટ્સ સૂચવવામાં આવ્યા હોય તો તે પાર્ટનો ઉપયોગ કરવો. ડિસ્ટન્સ પીસ પેરેલિઝમ નોટ મેન્ટેન, એટલે કે ડિસ્ટન્સ પીસ જે છે કે જે કોઈ પણ બે પાર્ટ્સ વચ્ચેનું એકબીજાની સાથેનું ડિસ્ટન્સ ની સાપેક્ષે કેટલું રાખવું તે નક્કી કરતું હોય છે. તો અહીંયા આપણે જ્યારે ડિસ્ટન્સ પીસ જે છે તે આ ડિસ્ટન્સ યોગ્ય રીતે મેન્ટેન કરી શકતું ના હોય તો પણ આવું થતું હોય છે. તો while the assembling take care that the distance piece are assembled parallel, એટલે કે જ્યારે આપણે રિયર એક્સેલ એસેમ્બલી અથવા તો ફાઇનલ ડ્રાઈવને એસેમ્બલ કરી રહ્યા હોઈએ છીએ તો તે વખતે ડિસ્ટન્સ પીસ દ્વારા પેરેલલ ડિસ્ટન્સ મેન્ટેન થાય છે કે કેમ તે ચેક કરવાનું અને પેરેલલ એસેમ્બલ થઈ શકે તે રીતે આપણે એસેમ્બલી પ્રોસેસ જે છે તેને આગળ વધારવાની. લેક ઓફ લુબ્રિકન્ટ ડ્યુ ટુ ઓવરહીટિંગ, કારણ ઓવરહીટિંગને કારણે જે લુબ્રિકન્ટ જે છે તે ડાયલ્યુટ પણ થઈ ગયું હોય અથવા તો તે ઘટી ગયું હોય અથવા તો ઓઇલ લીકેજ થયું હોય તો આ કારણોસર જે લુબ્રિકેટની માત્રા જે છે તે ઘટી ગઈ હોય. ટોપ અપ લુબ્રિકન્ટ રેગ્યુલરલી, એટલે કે એને અમુક ઇન્ટરવલ દરમિયાન સર્વિસિંગ માટે જ્યારે આપણે લેવાનું હોય વ્હીકલ અથવા તો અમુક કિલોમીટરના અંતરે બાદ ડિફરન્શિયલ યુનિટની અંદર લ્યુબ્રિકન્ટની જે માત્રા જે છે તે કેટલી છે તે ચેક કરી દેવું અને જો જરૂર જણાતું હોય તો આવા કિસ્સામાં આપણે લ્યુબ્રિકન્ટ જે છે તેને બદલી ઇન્સર્ટ કરવાનું, દાખલ કરવાનું અથવા તો ટોપ અપ કરવાનું. પિનિયન નટ નોટ ટાઈટ ટુ રિકમેન્ડેડ ટોર્ક, એટલે કે આપણે પિનિયન નટ જે ટોર્કની પિનિયન નટને ટાઈટ કરવા માટે આપણને જે ટોર્ક વેલ્યુ આપવામાં આવેલી છે તો તે ટોર્ક વેલ્યુ પ્રમાણે ટાઈટ કરવામાં ના આવી હોય તો પણ આવું થાય છે. તો ટાઈટ ધ પિનિયન નટ વિથ ધ રિકમેન્ડેડ ટોર્ક બાય ધ મેન્યુફેક્ચરર, એટલે કે મેન્યુફેક્ચરર દ્વારા આપણને જે પિનિયન નટને ટાઈટ કરવા માટે ટોર્કની જે વેલ્યુ આપી છે તો તે વેલ્યુને ધ્યાને લઈ અને પિનિયન નટને ટાઈટ કરવાની. કરેક્ટ એમાઉન્ટ ઓફ પ્રીલોડ નોટ સેટ, બેરિંગ માટેનો આપણને જે પ્રીલોડ સેટ કરવાની અમુક લિમિટ અમુક જે વેલ્યુ આપવામાં આવેલી હોય છે તો તે માત્રાને ધ્યાનમાં લીધી ના હોય તો પણ આવું થતું હોય છે. સેટ પ્રીલોડ યુઝિંગ ધ સ્પ્રિંગ બેલેન્સ, એટલે કે આપણે જ્યારે હવે બેરિંગ માટેનો પ્રીલોડ સેટ કરી રહ્યા હોઈએ તો તે વખતે સ્પ્રિંગ બેલેન્સનો ઉપયોગ કરી અને સેટ કરવાનો રહેતો હોય છે. તો મિત્રો આ રીતે આપણે રિયર એક્સેલ એસેમ્બલીની અંદર અલગ અલગ પ્રકારની ખામીઓ છે તે આ જોવા મળતી હોય છે અને તેને કઈ રીતે રિઝોલ્વ કરી શકાય છે અથવા તો રેક્ટિફાઈ કરી અને તેની સર્વિસ કરી શકાય છે તો તેના વિશે આપણે જોઈએ.